નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે આગળના વિડીયોમાં સ્વાધ્યાયનો બીજો પ્રશ્નથી અધૂરું હતું. આપણે જોઈએ પ્રશ્ન બીજો. उदाहरण के अनुसार रेखांकित शब्दों की जगह उचित शब्द रखकर वाक्य पूरा कीजिए. उदाहरण आपेલું છે જોઈએ. पेड़ पर बंदर लटक रहा है અને પેડ પર બંદરિયા લટક રહી હે. એવી જ રીતે જે બીજું છે આપણે જોઈએ. લિંગ પરિવર્તન કરેલું, એક લિંગ પરિવર્તન કરવાનું છે. સ્ત્રીલિંગ આપેલું છે અને પુલ્લિંગ કરવાનું, અને પુલ્લિંગ હોય તો સ્ત્રીલિંગ કરવાનું. પહેલું જોઈએ, तालाब में हाथी नहा रहा है. બીજું, तालाब में हथीनी नहा रही है. બીજું જોઈએ, रेगिस्तान में ऊँट दौड़ रहा है. તો એની સામે જોઈએ, रेगिस्तान में ऊँटनी दौड़ रही है. ત્રીજું, जंगल में मोरनी नाच रही है. એની સામે જોઈએ, जंगल में मोर नाच रहा है. ચોથું જોઈએ આપણે, पिंजरे में शेर दहाड़ रहा है. એની સામે पिंजरे में शेरनी दहाड़ रही है. ત્યાર પછીનો પ્રશ્ન ત્રીજો, નીચે दिए गए जंगल के दृश्य का वर्णन कीजिए. તમને જંગલનું ચિત્ર આપેલું છે એ જોઈ અને એના નીચે એનું વર્ણન કરવાનું છે. તમને ચિત્ર સ્ક્રીન ઉપર દેખાય છે, આપણે એનું વર્ણન કરીએ. જોઈએ, जंगल में बहुत सारे पेड़ दिखाई दे रहे हैं. उनमें से एक पेड़ पर बंदर है. यहाँ बहता हुआ झरना भी है. उसके एक किनारे लंबी गर्दन वाला जिराफ है और दूसरे किनारे हाथी खड़ा है. शेर पत्थर के नीचे छुपकर बैठा है. हिरन पानी पी रहे हैं. बतख पानी में तैर रही है. जंगल में हरी घास भी दिखाई दे रही है. हरी घास पर खरगोश बैठा है. आकाश में पक्षी उड़ रहे हैं. यह जंगल का दृश्य बड़ा मनोहर है. ત્યાર પછીનો પ્રશ્ન ચોથો આવે છે, ચિત્ર કે આધાર પર રિક્ત સ્થાનો કી પૂર્તિ કીજીએ. ચિત્ર આપેલું છે એ જોઈ અને નીચે એની ખાલી જગ્યા પૂરવાની છે. પેલું જોઈએ, ખાલી જગ્યા જોર સે ગરજા. તો શું આવશે? શેર. શેર જોર સે ગરજા. બીજું, चिड़ियाघर में एक सींग वाला खाली जगह था. तो आवशे गेंडा. चिड़ियाघर में एक सींग वाला गेंडा था. त्रीजू, तालाब में खाली जगह तैर रही थी. तो एम आवशे बतक. तालाब में बतक तैर रही थी. चौथुं, हरियल खाली जगह टेटे करता था. तो एम आवशे तोता. हरियल तोता टेटे करता था. त्यार पछीनो आ छे प्रश्न पांचमो, चित्र पहचान कर आयत में से उसका हिंदी नाम ढूंढकर लिखिए. चित्र आपेलू छे एनी सामे तमने आडावड़ा नाम आपेला छे, एमांथी एनुं साचुं नाम गोती अने लखवानुं छे. पेलुं चित्र आपेलुं छे शेरनुं, तेमां सिंहनुं, तेमां आवशे हिंदीमां शेर. बीजुं आपेलुं छे मगफळीनुं चित्र, तेमां हिंदीमां आवशे मूंगफली. पछी आपेलुं छे केळा, तो एमां आवशे केले. अने ચોથું આપેલું ચિત્ર છે ગેંડાનું, તેમાં આવશે ગેંડા. અને રીંછનું ચિત્ર આપેલું છે એમાં આવશે ભાલુ. ત્યાર પછી નીચે માછલીનું ચિત્ર છે એમાં આવશે મછલી. ત્યાર પછી મગરનું ચિત્ર છે એમાં આવશે મગર. અને ચકલીનું જે ચિત્ર છે એમાં આવશે ગોરૈયા. અને પોપટનું ચિત્ર છે એની સામે આવશે તોતા. ત્યાર પછી મોરનું ચિત્ર છે એમાં આવશે મોર. અને શાહમૃગનું ચિત્ર છે એમાં આવશે શતુરમુર્ગ. અને છેલ્લે હાથીનું ચિત્ર છે એમાં આવશે હાથી. ત્યાર પછી આ છે ભાષા સત્તા. દરેક વિદ્યાર્થીએ ભાષા સજ્જતા બુકમાં લખવાની છે. તો જોઈએ આપણે, शब्दकोश में शब्दों को एक निश्चित क्रम में रखा जाता है. शब्दकोश में शब्दों को ढूंढने का तरीका आगे दिया गया है. शब्दकोश में हिंदी वर्णमाला का क्रम આપણે જોઈએ. સ્વર અને વ્યંજન આપેલા છે. તો હિન્દીમાં સ્વર ક્યાં ક્યાં છે જોઈએ, अ आ ई ई उ ऊ रू ए ओ औ के बाद. ત્યાર પછી આવે છે વ્યંજન, ક ખ ગ ઘ ચ છ જ ઝ ટ ઠ ડ ઢ ણ ત ત્ર થ દ ધ ન પ ફ બ ભ મ ય ર લ વ શ શ અને હ. આ એના થયા છે વ્યંજન.
ત્યાર પછી આજે કેટલીક ખાસ વાત છે જે આવે છે, सूचना છે कि मानो तुम्हें क वर्ण से शुरू होने वाले शब्द ढूंढना है तो शब्दकोश में उनका क्रम इस प्रकार रहेगा। क વર્ણમાંથી તમને શબ્દ ક્રમમાં ગોઠવવાનું કીએ શબ્દકોશના ક્રમમાં, તો આ મુજબ એનો ક્રમ આવશે। જોઈએ કંગાલ, પેલા કની માથે અનુસ્વાર આવશે એ સૌથી પ્રથમ આવશે, ત્યાર પછી આવશે કપૂર, ત્યાર પછી કારાવાસ, ત્યાર પછી કિલકારી, કીર્તિ, કુદાલ, કૂપ, કૃષિ, કેન્દ્ર, કૈતકી, કેદી, કોરા, કૌતુક, ક્યા, ક્રમ અને ક્ષમા। પેલા કની માથે અનુસ્વાર આવશે એ આવશે, પછી ક, કા, કી, કુ, કુ, ક્રુ એ રીતે આવશે, એમની લાઈન આવશે। ત્યારે व्याकरण की दृष्टि से कोई शब्द संज्ञा, सर्वनाम, विशेषण, क्रिया आदि भेदों में से किस भेद का है, इसकी सूचना आपको इन संकेतों से मिलेगी। यहाँ जो संकेताक्षर अथवा संक्षिप्त रूप प्रयुक्त हुई है वे इस प्रकार है। એટલે કે સંક્ષિપ્ત રૂપ એને ટૂંકમાં કેમ લખાય તમને આપેલું છે। પુલિંગ હોય તો એને ટૂંકમાં લખેલું હોય તો ખાલી પુ હોય છે, ખાલી પુ લખેલું હોય એટલે પુલિંગ। પછી સ્ત્રીલિંગ હોય તો ખાલી સ્ત્રી લખેલું હોય છે, ક્રિયામાં ખાલી ક્રિયા આગળ હોય છે, ક્રિયા વિશેષણમાં ક્રિ અને વી એનું ટૂંકમાં લખાણ છે। ત્યાર પછી સંજ્ઞામાં શ, સર્વનામમાં શ, વિશેષણમાં વી, અવયવમાં અ અને ક્રિયા સકર્મમાં ક્રિ સ અને અંગ્રેજીમાં આ ટૂંકમાં એનું લખાણ છે। ત્યાર પછીનો આપણે પાઠ છે આગળના વિડીયોમાં જોશું। થેન્ક યુ।